Subscribe to Hind Education 143 channel. સવાલ નંબર 1. કાળો ગુલાબ કયા દેશમાં મળે છે? શ્રીલંકા, પાકિસ્તાન, તુર્કી, ભારત. તમારો સાચો જવાબ છે સી, તુર્કી. સવાલ નંબર 2. જ્યારે ભારત દેશ આઝાદ થયો નહોતો ત્યારે ભારતના પ્રધાનમંત્રી કોણ હતા? એ. ડોક્ટર અબ્દુલ કલામ, બી. સરદાર વલ્લભભાઈ, સી. લાલ બહાદુર શાસ્ત્રી, ડી. જવાહરલાલ નહેરુ. તમારો સાચો જવાબ છે ડી. જવાહરલાલ નહેરુ. સવાલ નંબર 3. ભારતીય સંવિધાનમાં કેટલી ભાષાઓ છે? એ. 29, બી. 22, સી. 31, ડી. 20. તમારો સાચો જવાબ છે બી. 22. સવાલ નંબર 4. ભારતના કયા રાજ્યમાં સૌથી છેલ્લે સૂરજ ડૂબે છે? એ. ગુજરાત, બી. કાશ્મીર, સી. અરુણાચલ પ્રદેશ, ડી. મહારાષ્ટ્ર. તમારો સાચો જવાબ છે એ. ગુજરાત. તમારો છેલ્લો સવાલ છે, પૃથ્વીથી સૂરજ કેટલો ગણો મોટો છે? એ. 108 ગણો, બી. 109 ગણો, સી. 208 ગણો, ડી. 103 ગણો. જો તમને આ સવાલનો જવાબ ખબર હોય તો કમેન્ટ કરો, અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.